નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કિશોર ગજેરા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપણે અભ્યાસ કરી રહ્યા છીએ પ્રત્યક્ષ મજૂરીના હિસાબો, એનો ભાગ છે 15 અને દાખલા નંબર 28 અને 29. તમારે એક ટેમ્પલેટની જરૂરિયાત રહેશે, જે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપવામાં આવી છે, એના ઉપરથી તમને મળી જશે. નંબર જુઓ 28. એક કારખાનામાં આ બંને દાખલા એક જ પદ્ધતિના છે અને થોડાક અલગ છે. સમજો, એક કારખાનામાં ઉત્પાદન વિભાગની નીચેની માહિતી મેળવવામાં આવી છે. એમાં 1 જાન્યુઆરી 2021ના રોજ કામદારો 760, એટલે શરૂઆતના કામદારો, જાન્યુઆરીમાં કારખાનું છોડી ગયેલ કામદારો 160 અને જાન્યુઆરીમાં કુલ કામદારોની નિમણૂક 240. એટલે પેલા કારખાનું છોડી ગયેલ કામદારો છે 160, કુલ નિમણૂક 240 છે. યાદ રાખજો, નવી ઊભી કરેલી જગ્યા ઉપર પણ હશે અને નવી ઊભી કરેલી જગ્યાએ નિમણૂક છે 80. ટૂંકમાં 240 નિમણૂક કરવામાં આવી, એમાંથી 80 નિમણૂક નવી ઊભી કરેલી જગ્યાએ, એટલે કે વિસ્તરણ યોજનાના કારણે, જેની આપણે કોઈ જરૂર નથી. આપણે જરૂર માત્ર ને માત્ર ખાલી પડેલ જગ્યાએ નવી નિમણૂકની છે. તો 240માંથી 80 માઇનસ કરી દેવા, એટલે 160 કામદારો એવા હશે કે જે ખાલી પડેલી જગ્યાએ નિમવામાં આવેલા હોય. અને સંયુક્ત પદ્ધતિએ મજૂર ફેરબદલી દર ગણવાનો છે. આ દાખલાની વિશિષ્ટતા સમજો, અહીંયા તમને શરૂઆતના કામદારો આપેલા છે પણ આખરના કામદારો આપેલા નથી. તો તમે જાણો છો, આખરના કામદારો શોધવા હોય તો શું કરવું પડે? તો કે જે શરૂઆતના કામદારો હોય એમાં જેટલા નિમાયા હોય એટલા પ્લસ કરી દેવાના, જેટલા કારખાનું છોડી ગયા એટલા માઇનસ કરી દેવાના, એટલે આખરના કામદારો મળે. પણ યાદ રાખજો, અહીંયા નિમણૂકો કુલ પ્લસ કરવાની છે, નવી ઊભી કરેલી જગ્યાએ હોય કે ખાલી પડેલી જગ્યાએ હોય. શરૂઆતના કામદારો છે 760 પ્લસ કુલ નિમણૂકો છે 240 અને માઇનસ કારખાનું છોડી ગયેલ કામદારો છે 160, એટલે આખરના કામદારો કહેવાશે. કે તમારી પાસે વર્ષની શરૂઆતમાં 760 કામદારો હતા, તમે નવા 240ની નિમણૂક કરી, એટલે તમારી પાસે હવે 1000 કામદારો થઈ ગયા. એમાંથી 160 કામદારો કારખાનું છોડી ગયા, તો હવે વધ્યા કેટલા? તો કે 840. સરેરાશ કામદારો એના ઉપરથી શોધવાના, કે શરૂઆતના 760 પ્લસ આખરના 840 છેદમાં 2, એટલે સરેરાશ કામદારો આવશે 800. અને તમને માંગી છે સરેરાશ, સોરી, સંયુક્ત પદ્ધતિ. તો કારખાનું છોડી ગયેલ કામદારો 160 પ્લસ ખાલી પડેલ જગ્યાએ નવી નિમણૂકો પણ 160, કારણ કે 240નીમાં એમાંથી 80 નવી ઊભી કરેલી જગ્યાએ, છેદમાં સરેરાશ કામદારો 800 અને ગુણ્યા 100, તો ટકાવારી આવતી હશે 40%. બસ, તો આ દાખલાની અંદર આખરના કામદારો કઈ રીતે શોધવા એ જ વસ્તુ મહત્વની હતી. હવે 29મો દાખલો જોઈએ. આ જ વસ્તુ છે આખરના કામદારો શોધવાની, પણ અહીંયા 2 ઉત્પાદન અને ફિનિશિંગ વિભાગ આપેલા છે. જોઈએ દાખલા નંબર 29. એક કારખાનાના ઉત્પાદન અને ફિનિશિંગ એવા 2 વિભાગોની નીચેની માહિતી મેળવવામાં આવી છે. એમાં ઉત્પાદન અને ફિનિશિંગ 1 જાન્યુઆરી 2021ના રોજ કામદારો 760 અને 540, એટલે શરૂઆતના કામદારો, જાન્યુઆરીમાં કારખાનું છોડી ગયેલ કામદારો 160 અને 140, જાન્યુઆરીમાં કુલ કામદારોની નિમણૂક 200 અને 150. યાદ રાખજો, કુલ નિમણૂક છે. નવી જગ્યાઓ પર કરેલી નિમણૂક 100 અને 100, એટલે કુલ 200 નિમણૂકમાંથી 100 જગ્યા નવી ઊભી કરેલી જગ્યાએ છે, એટલે બાકીની 100 કહેવાશે ખાલી પડેલ જગ્યાએ. એવી જ રીતે ફિનિશિંગમાં 150માંથી 100 નવી ઊભી કરેલી જગ્યાએ છે, એટલે 50 કહેવાશે ખાલી પડેલ જગ્યાએ. આપણે જરૂર છે ખાલી પડેલ જગ્યાએ થયેલ નવી નિમણૂકની. તો મજૂર ફેરબદલી દરની નિમણૂક પદ્ધતિ, એટલે પુનઃસ્થાપના પદ્ધતિ, નવી નિમણૂક પદ્ધતિ બીજી પદ્ધતિ, અને સંયુક્ત પદ્ધતિ એટલે ત્રીજી પદ્ધતિ પ્રમાણે બંને વિભાગોનો મજૂર ફેરબદલી દર શોધો, અને જાન્યુઆરી મહિનાના, જાન્યુઆરી એટલે 31 દિવસ, ફેરબદલી દર પરથી સમકક્ષ વાર્ષિક મજૂર ફેરબદલી દર શોધો. એટલે આના આધારે સમકક્ષ વાર્ષિક મજૂર ફેરબદલી દર પણ શોધવાનો છે. તો અહીંયા સૌ પ્રથમ તમારે આખરના કામદારો શોધવા પડશે, જે ઉપરના દાખલામાં સૂત્ર મૂકીને શોધ્યા હતા એવી જ રીતે. તો આખરના કામદારો બરાબર શરૂના કામદારો પ્લસ કુલ નવી નિમણૂકો માઇનસ કારખાનું છોડી ગયેલ કામદારો. તો એમાં
ઉત્પાદન વિભાગ શરૂઆતના કામદારો છે 760 પ્લસ કુલ નવી નિમણૂકો 200 માઇનસ કારખાનું છોડી ગયેલ 160 એટલે આ જવાબ આવશે 800 એવી જ રીતે ફિનિશિંગ વિભાગ શરૂઆતના 540 પ્લસ નવી નિમણૂકો 150 અને માઇનસ કારખાનું છોડી ગયેલ 140 બરાબર 550 સરેરાશ કામદારો જોઈએ તો ઉત્પાદન વિભાગમાં શરૂઆતના કામદારો 760 પ્લસ આખરના આપણે શોધ્યા 800 છેદમાં 2 એટલે સરેરાશ આવશે 780 ફિનિશિંગ વિભાગ શરૂઆતના 540 પ્લસ આખરના 550 છેદમાં 2 એટલે 545 આ થયા સરેરાશ કામદારો હવે નવી નિમણૂક પદ્ધતિએ મજૂર ફેરબદલી દર બરાબર ખાલી પડેલ જગ્યાએ થયેલ નવી નિમણૂકો છેદમાં સરેરાશ કામદારો ગુણ્યા 100 એમાં ઉત્પાદન વિભાગ ઉત્પાદન વિભાગની અંદર ખાલી પડેલ જગ્યાએ નવી નિમણૂકો કહેવાશે 100 કારણ કે કુલ નિમણૂક 200 છે એમાંથી 100 નિમણૂક નવી ઊભી કરેલી જગ્યાએ છે છેદમાં ઉત્પાદન વિભાગના સરેરાશ કામદારો છે 780 ગુણ્યા 100 એટલે આની ટકાવારી આવશે 12.82%. તમે પણ કેલ્ક્યુલેટર સાથે રાખી અને ગણતરી કરી શકો ફિનિશિંગ વિભાગ એમાં આવશે 50 કારણ કે 150 કુલ નિમણૂકો એમાંથી 100 નિમણૂકો નવી ઊભી કરેલી જગ્યાએ એટલે 50 એના સરેરાશ કામદારો છે 545 ગુણ્યા 100 બરાબર આની ટકાવારી આવશે 9.17%. આ થઈ નવી નિમણૂક પદ્ધતિ સંયુક્ત પદ્ધતિએ મજૂર ફેર બદલી દર એમાં ઉત્પાદન વિભાગ એમાં કારખાનું છોડી ગયેલ કામદારોની સંખ્યા હશે 160 પ્લસ ખાલી પડેલ જગ્યાએ નવી નિમણૂકો 100 છેદમાં સરેરાશ કામદારો 780 ગુણ્યા 100 એટલે આની ટકાવારી હશે 33.33%. અને ફિનિશિંગ વિભાગની 140 કારખાનું છોડી ગયેલ 50 નવા નિમાયેલ અને 545 સરેરાશ ગુણ્યા 100 ટકાવારી આવશે 34.86%. સમકક્ષ વાર્ષિક મજૂર ફેરબદલી દર જોઈએ તો સમકક્ષ દર પેલું નિમણૂક પદ્ધતિ એમાં ઉત્પાદન વિભાગ એનો મજૂર ફેરબદલી દર છે 12.82% ગુણ્યા 365 છેદમાં તમને વાત કરી છે માર્ચ મહિનાની સોરી જાન્યુઆરી મહિનાની વાત છે તો જાન્યુઆરી એટલે 31 દિવસ લેવા પડે એટલે 31 જવાબ આવશે 150.95%. ફિનિશિંગ વિભાગ એનો જવાબ છે 9.17 ગુણ્યા 365 છેદમાં 31 એટલે આનો જવાબ આવશે 107.97%. જવાબમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે સંયુક્ત પદ્ધતિ એનો ઉત્પાદન વિભાગનો જવાબ છે 33.33 ગુણ્યા 365 છેદમાં 31 એટલે 392.43 અને ફિનિશિંગ વિભાગ 34.86 ગુણ્યા 365 છેદમાં 31 એટલે જવાબ આવતો હશે 410.45%. થેન્ક યુ.